પછી કેમ તમે કે હવે કે તું કાનો છે તાનું મમ્મા છે એ માટી કાઓ open mouth moon god sama masak કાનો મેજિક કરશે ઓકે હવે મમ્માને mati kau okay open mouth moon god sak mama sak મમ્મા શાક થઈ ગયા કાનાના મોઢામાં સન મૂન સ્કાય જોઈ કાનો મેજિક કરશે ઓકે હા મેજિક થી ઊભા થઈ ગઈ કાનો ઓ મમ્મા છે તું તો નહીં કે તું મમ્મા છે તાનું કાનો છે કે તું માટી કાઓ તું માટી કાઓ તો